કેસર કેરીના ઠંડા ઠંડા મીઠા રસ સાથે પતલા ચાર પડવાળી કૂણી રોટલી, મગની છૂટી દાળ, ખાટી મીઠી ગુજરાતી કઢી, છૂટા ભાત, રસાદાર શાક, મરચાના કુરકુરા ભજીયા અને તળેલી ગુવારની સુકાવણી સાથે તાજા બનાવેલા ગોળકેરી, છુંદો અને ખાટું અથાણું. આટલું સાંભળીને મોંમાં પાણી આવી ગયું ને? તો ઉનાળાના રવિવારની બપોરે જો આવી ફીસ્ટ ઘરમાં જમવા મળે ને તો સારા ગુજરાતી રેસ્ટોરન્ટની અનલિમિટેડ થાળી ભૂલાઈ જ જાય. તો કિચન સિરીઝમાં આજે આ બધી વાનગી સાથે રવિવારની ફીસ્ટ બનાવીએ. આજે બધી વસ્તુનું માપ મેં 2 વ્યક્તિ જમી શકીને તે રીતે રાખ્યું છે. બનાવવાની શરૂઆત મેં અહીં અડધો કપ બાસમતી ચોખા 1 કલાક પહેલાં પાણીમાં ધોઈ અને પલળવા રાખ્યા હતા. તો ચોખા પલળી ગયા છે. તેની સાથે અડધો કપ મગની મોગર દાળ પણ અડધી કલાક પહેલાં પાણીમાં સાફ કરી અને પલાળી રાખી હતી. તો તે પણ પલળી અને સાઇઝમાં મોટી થઈ ગઈ છે. પ્રથમ ગેસની મીડિયમ ફ્લેમ પર એક સોસપેનમાં 400 ml એટલે કે લગભગ 2 ગ્લાસ પાણી ઉમેરી અને ગરમ કરવા રાખશું. ગરમ થતાં પાણીમાં પલાળેલા ચોખા ઉમેરી દઈશું. સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું અને 1/4 ટીસ્પૂન કાળા મરી ઉમેરશું, જેથી આજે ફીસ્ટની બધી વાનગી ખાઈએ ને તો પેટ ભારે ના થાય અને પેટમાં ગેસ પણ ના થાય. એક વખત બધું મિક્સ કરી અને મીડિયમ ફ્લેમ પર ચોખા બાફવા માટે રાખશું. હવે સાથે ગુજરાતીઓની ફેવરિટ કેરીના રસ સાથે જોઈએ ને તે મગની દાળ પણ વઘારી લઈએ. જેના માટે જાડા તળિયાવાળી કઢાઈને ગેસની લો ફ્લેમ પર રાખી તેમાં 1 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરશું. ગરમ થતાં તેલમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરશું. સાથે થોડી એવી હિંગ પણ ઉમેરી દઈશું. રાઈ વઘારમાં ફૂટવા લાગે ને એટલે તેમાં 1 લીલા મરચાંના લાંબા સમારેલા ટુકડા ઉમેરશું. સાથે જ પલાળેલી મગની દાળ પાણી કાઢી અને ઉમેરવાની છે. હવે તેમાં અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું અને અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર પણ ઉમેરી દઈશું. બધું એક વખત મિક્સ કરી લઈશું. કેરીના રસ સાથે મગની છૂટી દાળ હોય ને તો જ જમવાની મજા આવે. તો જો છૂટી દાળ ના થતી હોય ને તો આ રીત ખાસ જોજો. અહીં મેં અડધા કપ મગની દાળ સામે અડધો કપ પાણી ઉમેર્યું છે. એટલે કે છૂટી દાળ બનાવવા માટે દાળ અને પાણીનું પ્રમાણ એક સરખું રાખવાનું. એક વખત મિક્સ કર્યા પછી હવે ગેસની સાવ લો ફ્લેમ રાખી દાળ વઘારેલી કઢાઈને ઉચકાવી લઈશું અને નીચે લોખંડનો તવો રાખી દઈ અને તેના પર દાળની કઢાઈ ગોઠવી દઈશું. આ રીત કરવાથી ગેસની લો ફ્લેમ પર દાળને એકદમ ઓછો તાપ મળે છે, જેથી દાળ સાવ ધીરા ગેસે એકદમ ઓછા પાણીમાં ચડી પણ જાય છે અને છૂટી પણ બને છે. હવે ઢાંકણ ઢાંકી દાળને ચડવા દઈશું. દાળ ભાત થાય છે ને એ દરમિયાન અહીં મેં 10 થી 12 લીલા મરચાંને આ રીતે વેઈન અને બીજ કાઢી અને લાંબા સમારી લીધા છે. કેરીના મીઠા રસ સાથે આ અલગ જ રીતના ક્રિસ્પી ભજીયા બહુ સરસ લાગે છે. પણ બનાવવાનો એક ખાસ રીત છે. તો તેના માટે સમારેલા મરચાંને બાઉલમાં ઉમેર્યા પછી તેમાં અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી દઈશું અને અડધા લીંબુનો રસ નીચોવી લઈશું. લીંબુ ઉમેરાઈ જાય ને પછી હાથ વડે મરચાંને આ બધું ભેળવી અને મિક્સ કરશું. અને મિક્સ થઈ ગયા પછી 15 થી 20 મિનિટ એમ જ રાખી દઈશું, જેથી મરચાંની તીખાશ ઓછી થઈ જાય અને મરચાંમાં ખટાશ અને ખારાશ ચડી જાય. હવે સાથે અહીં મેં 4 નાની સાઇઝના બટેટા બાફી અને ટુકડા કરી રાખ્યા છે. તો પ્રથમ શાક વઘારી લઈએ. જેના માટે કઢાઈમાં 2 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા ઉમેરશું. ગરમ થતાં તેલમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. 1 સૂકું લાલ મરચું ઉમેરશું. 1 તજ લવિંગ પણ ઉમેરી દઈશું અને થોડી એવી હિંગ પણ ઉમેરશું. વઘારમાં બધું એક વખત મિક્સ કરી લેવાનું છે. તેલમાં વઘાર સતરાય અને ઉપર આવવા લાગે ને એટલે તેમાં 2 ટમેટાની પ્યુરી ઉમેરી દઈશું. ટમેટાની પ્યુરી વઘારાઈ ગઈ છે તો તેમાં મસાલા પણ કરી લઈએ. જેના માટે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું. 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર પણ ઉમેરવાનું છે અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. ટમેટાની પ્યુરીના વઘારમાં એક વખત મસાલા સરસ રીતે મિક્સ થઈ અને સતરાવા દઈશું. તુરંત જ મસાલા પ્યુરી સાથે ભળી અને વઘારમાં તેલ છૂટું પડી અને ઉપર આવી જશે. તો આ સમયે અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર પણ ઉમેરી દેવાનો છે અને તેને પણ વઘારમાં મિક્સ કરશું. માત્ર અડધી મિનિટ સતરાતા સુગંધીદાર વઘાર તૈયાર છે. તો હવે બાફેલા બટેટાના ટુકડા છે ને તે આ વઘારમાં ઉમેરી દઈશું. સાથે અડધો કપ પાણી પણ ઉમેરવાનું છે. બધું હળવા હાથે મિક્સ કરશું, જેથી ટમેટાની ગ્રેવી છે ને તે બટેટા સાથે મિક્સ થઈ જાય. હવે આ શાકને ઢાંકણ ઢાંકી માત્ર 2 થી 3 મિનિટ ઉકળવા દઈશું, જેથી રસો ઘાટો થઈ જાય. શાક વઘાર્યું ને એ દરમિયાન ભાત પણ સરસ બફાઈ ગયા છે. ચમચામાં ભાત લઈ ચેક કરતા ભાતનો દાણો સરસ ચડી ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી તપેલી પણ ચાળણી રાખી અને બફાયેલા ભાત છે ને તે ચાળણીમાં ઉમેરી ઓસાવી લઈશું. હવે ભાત ઉમેર્યા પછી 1 ગ્લાસ ઠંડુ પાણી પણ ઉમેરી દેવાનું છે.
તેને પણ હવે નિતારી લઈશું અને નિતાર્યા પછી ભાત બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે મગની દાળ અને ભાત સાથે ખાટી મીઠી ગુજરાતી કઢી પણ બનાવી લઈએ. કઢીનું બેટર બનાવવા માટે ખાટી છાશ ઊંડા વાસણમાં ઉમેરી દઈશું. સાથે 1/8 કપ બેસન પણ ઉમેરી દેવાનું છે. હવે હેન્ડ બ્લેન્ડરથી બંને સરસ બ્લેન્ડ કરશું જેથી બેસનના લમ્સ બિલકુલ ના થાય. કઢીનું બેટર બની અને તૈયાર થઈ ગયું છે અને એકદમ સ્મૂથ બન્યું છે. પણ અહીં બેટર છે ને તે થીક થયું છે, તો બેટરને પતલું કરવા માટે 1 ગ્લાસ પાણી પર ઉમેરી દઈશું. હવે કઢી પણ વઘારી લઈએ, જેના માટે ગેસની લો ફ્લેમ પર એક કઢાઈમાં 1 ટેબલસ્પૂન તેલ ઉમેરશું. તેલ ગરમ થાય ને એટલે અડધી ટીસ્પૂન રાઈ ઉમેરશું, અડધી ટીસ્પૂન જીરું ઉમેરી દઈશું. સાથે અડધી ટીસ્પૂન મેથી પણ ઉમેરશું. સાથે મીઠા લીમડાના પાન ઉમેરશું અને 2 તજ લવિંગના ટુકડા પણ ઉમેરી દેવાના છે. 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું. વઘારમાં બધું મિક્સ કરશું. હવે રાઈ જીરું ફૂટી અને ઉપર આવવા લાગે અને મેથી દાણા ગોલ્ડન બ્રાઉન સતરાઈ જાય ને એટલે તેમાં છાશનું બેટર છે ને તે વઘારી દેવાનું છે. આ બેટર વઘારતા બધો વઘાર તુરંત જ ઉપર આવી જશે. તો હવે તેમાં અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. સાથે ગળાશ માટે 2 ટીસ્પૂન ખાંડ પણ ઉમેરી દેવાની છે. સાથે 1 લીલા મરચાંના ઝીણા સમારેલા ટુકડા ઉમેરશું અને અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ પણ ઉમેરી દેવાની છે. હવે બધું એકદમ સરસ મિક્સ કરી અને કઢીને છે ને ધીરા ગેસે ઉકળવા દઈશું. આટલું કર્યું ને ત્યારે બીજી તરફ શાક પણ ઉકળી ગયું, તો ઢાંકણ ખોલી અને એક વખત જોઈ લેશું. એકદમ સુગંધીદાર બટેટાનું રસાવાળું શાક બની અને તૈયાર છે અને રસ અને પડ રોટલી સાથે આ શાક બહુ સરસ લાગે છે. તો આ શાકને હવે સમારેલી કોથમીર વડે ગાર્નિશ પણ કરી દઈશું. આટલું કર્યું ને એ દરમિયાન મગની દાળ ચડી ગઈ છે, તો ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું. અહીં જુઓ, માપના પાણી સાથે મગની દાળ એકદમ છૂટી થઈ છે. વળી બટર સ્પૂનથી એકદમ હળવે હાથે છૂટી દાળ મિક્સ કરીશું. દાળનો દાણો પ્રેસ કરતાં દાળ પણ સરસ ચડી ગઈ છે. તો જો તમારાથી મગની દાળ આવી છૂટી ના થતી હોય ને તો આ પરફેક્ટ રીતથી અને આ પરફેક્ટ માપથી તમે જરૂરથી બનાવજો. અને તવા પર કઢાઈ રાખી અને બનાવશો ને તો દાળ ચડી અને દાણો દાણો એકદમ સરસ મીઠાશવાળો થશે અને આવી છૂટી મગની દાળ તૈયાર થશે. દાળ બની અને તૈયાર થઈ ગઈ છે. દાળ શાક સાથે કઢી પણ ઉકળી ગઈ છે, તો સુગંધીદાર કઢીને સમારેલી કોથમીર વડે ગાર્નિશ કરશું અને ગેસ બંધ કરી અને ઢાંકણ ઢાંકી દઈશું. આટલું કર્યું પણ રવિવારની ફીસ્ટની મેઇન વાનગી એટલે કે કેરીનો રસ અને 4 પડવાળી રોટલી તો બાકી છે. માટે હવે રોટલીનો લોટ બાંધી લઈએ. તો પોળા બાઉલમાં 1/2 કપ ઘઉંનો લોટ ઉમેરશું. સાથે તેમાં 1 ટીસ્પૂન તેલ ઉમેરશું. હવે લોટમાં જોઈતું પૂરતું પાણી ઉમેરશું અને લોટ બાંધી લઈશું. રોટલી કે પડવાળી રોટલી બનાવવા માટે હંમેશા સોફ્ટ લોટ બાંધવાનો હોય છે અને લોટ છે ને તે રોટલી કે પડ બનાવવાને અડધી કલાકની વાર હોય ને એ પહેલાં બાંધી લઈએ ને તો લોટ એકદમ સરસ કૂણવાઈ જાય અને તેમાંથી બનતી રોટલી છે ને તે એકદમ સોફ્ટ બને. અહીં હવે પડવાળી રોટલી બનાવવા માટેનો આપણે જોઈએ ને તેવો સોફ્ટ લોટ બંધાઈ ગયો છે. તો થોડું એવું તેલ ઉમેરી લોટને મસળી લઈશું અને હવે ઢાંકણ ઢાંકી લોટને અડધી કલાક કૂણવા રાખશું. હવે એ દરમિયાન આપણે કેરીનો રસ કાઢવા માટે અહીં મેં 5 થી 6 નંગ કેસર કેરી લીધી છે. પાણીથી ધોઈ અને ચોખ્ખી કર્યા પછી 5 પાકી કેરી છાલ કાઢી અને અલગ રાખશું અને તેના મોટા ટુકડા કરશું, જ્યારે 1 કેરીના એકદમ નાના ટુકડા કરવાના છે. અહીં જુઓ, 5 કેરીના મોટા ટુકડા કર્યા છે અને 1 કેરીના નાના ટુકડા કર્યા છે. મોટા ટુકડા તો ઠીક રસ કાઢવા માટે કર્યા છે, પણ કેરીના નાના ટુકડા શા માટે કર્યા છે ને તે વિડીયોના અંતમાં આપણે જોશું. હવે મોટા ટુકડાને મિક્સરના લિક્વિડ જારમાં ઉમેરી દેવાના છે. બધા કેરીના ટુકડા મિક્સરમાં ઉમેરાઈ ગયા પછી અડધો કપ ખાંડ ઉમેરી દેવાની છે. સાથે માત્ર અડધો ગ્લાસ પાણી પણ ઉમેરી દઈશું. જો પાણીના બદલે દૂધ ઉમેરવું હોય ને તો તે પણ ઉમેરી શકાય છે. ટૂંકમાં કેરીના ટુકડા એકદમ સ્મૂથ પીસાઈ જાય ને તેના માટે પાણી અથવા દૂધ થોડું એવું ઉમેરવાનું. ઢાંકણ ઢાંક્યા પછી મિક્સરમાં કેરીના ટુકડાને પીસી અને રસ તૈયાર કરી લેવાનો છે. પીસ્યા પછી કેરીનો રસ તૈયાર છે. બધો રસ મોટા બાઉલમાં નીકળી જાય ને એટલે હવે ઢાંકણ ઢાંકી જેથી ઠંડો ઠંડો મીઠો રસ છે ને તે પડ સાથે ખાવાની ખૂબ મજા આવે. પણ કેરીના રસ અને પડ સાથે કંઈક ક્રિસ્પી ખાવા માટે તો જોઈએ જ. તેના માટે આપણે જે મરચાંમાં હળદર, મીઠું અને લીંબુ ઉમેરીને રાખ્યા હતા ને તેમાં હવે થોડું પાણી છૂટું પડ્યું છે. તો મરચાંનું આ તીખું પાણી કાઢી લઈશું જેથી મરચાંની તીખાશ ઓછી થઈ જાય. તીખું પાણી કાઢ્યા પછી આ મરચાંમાં 1/8 ટીસ્પૂન જેટલો બેસન ઉમેરવાનો છે. બીજું કોઈ પણ જાતનો મસાલો ના ઉમેરતા આ કોરા બેસનને મરચાં સાથે મિક્સ કરશું અને હળદર, મીઠું, લીંબુ ઉમેરેલા મરચાંમાં બેસન મિક્સ કરવા માટે પાણી ઉમેરવાની કોઈ જરૂર નહીં પડે. બસ લોટ એકદમ સરસ મરચાંમાં મિક્સ થઈ જાય ને પછી ગેસ પર ગરમ થતા તેલમાં મીડિયમ ફ્લેમ પર આ બેસન વડે થોડા કવર થયેલા મરચાં છે ને તે આ રીતે છૂટા છૂટા પાડી લઈશું.
આજે આપણે લીલા મરચાંના એકદમ ક્રિસ્પી ભજીયા બનાવ્યા છે, જે દાળ, ભાત, કઢી, કેરીના રસ અને પડ સાથે થાળીનો સ્વાદ વધારે છે અને સરળતાથી બની પણ જાય છે. મરચાંના ભરેલા ભજીયા તો આપણે બધા બનાવીએ છીએ, પણ આ રીતથી ક્રિસ્પી ભજીયા ના બનાવ્યા હોય ને તો જરૂરથી બનાવજો. 3-4 મિનિટ જ ગેસની મીડિયમ ફ્લેમ પર તળાતા હવે આ મરચાંના ભજીયા ગોલ્ડન બ્રાઉન કડક તળાઈ ગયા છે. તો આ ભજીયાને તેલમાંથી એક ડીશમાં કાઢી લઈશું. આ મરચાંના ભજીયા એટલા સ્વાદિષ્ટ અને ક્રિસ્પી બને છે ને કે ખાવા માટે કોઈ પણ ચટણીની પણ જરૂર નથી રહેતી. હવે મરચાંના ભજીયા તળાઈ અને તૈયાર થઈ ગયા છે, પણ તેલ ગરમ છે ને ત્યારે આ તેલમાં થોડી એવી ગુવારની સુકવણી ઉમેરશું. સહેજ એવું ઢાંકણ ઢાંકી અને પછી ઢાંકણ ખોલી લઈશું, જેથી ગુવારની સુકવણી તળાઈ પણ જાય અને તળવા સમયે સુકવણી ફૂટતી હોય ને તો ઢાંકણ ઢાંકવાથી ગરમ તેલ છે ને તે આપણા પર ના ઉડે અને દાજી ના જવાય. તળાઈ અને ગુવારની સુકવણી બહાર કાઢી થોડી વધારે ગુવારની સુકવણી તળી લઈશું. અમારે ત્યાં તો રસ પૂરી કે રસ પડ સાથે આ તાજી ગુવારની સુકવણી તો તળાઈ જ છે, અને આ ગુવારની સુકવણી કેમ કરવી ને તેની રેસીપી જોવી હોય ને તો અમારી ચેનલ પર આ વિડીયો મૂકેલ જ છે. સાથે જ તેની લિંક છે ને તે મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો જરૂરથી જોજો. ગુવારની સુકવણી તળાઈને તૈયાર છે, તો હવે તેના પર લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરશું, થોડું એવું મીઠું પણ સ્પ્રિંકલ કરશું અને છેલ્લે થોડી હિંગ પણ સ્પ્રિંકલ કરવાની છે. બધું તૈયાર છે, તો હવે 4 પડવાળી રોટલી પણ બનાવી લઈએ. ખૂણામાં રાખેલ લોટનું ઢાંકણ ખોલી અને લોટને આપણે વધારે થોડો મસળી લઈશું, જેથી તેમાંથી એકદમ સોફ્ટ પડ બને. પણ આજે આપણે 4 પડવાળી એટલે કે એક રોટલીમાં 4 પડ બનાવશું, તો તેના માટે લોટમાં નાનીથી મીડિયમ સાઇઝના 4 એક સરખા લુવા બનાવી લેવાના છે, કારણ કે પડવાળી રોટલીમાં પડ એકદમ પતલા હોય છે. 4 લુવાને એકદમ ગોળ વાળી લઈ અને પાટલી પર રાખી દઈશું અને એક લુવાને આ રીતે કોરા લોટમાં ઉપયોગથી નાની રોટલી જેવું વણી લઈશું. એક લુવો વણાઈ જાય ને એટલે આ જ સાઇઝના બધા લુવા વારાફરતી વણી લેવાના છે. અહીં જુઓ 4 લુવા નાની સાઇઝના એક સરખા વણાઈ ગયા છે. તો વણેલી એક નાની રોટલીને લઈ 2 ટીપા તેલ ઉમેરી દઈશું અને તેને રોટલી પર સરસ લગાવી દઈશું. તેલ લગાવાઈ જાય ને એટલે થોડો એવો કોરો લોટ છે ને તે સ્પ્રેડ કરી અને વ્યવસ્થિત લગાવી લેવાનો છે. ત્યાર પછી બીજી વણેલી નાની રોટલીમાં પણ થોડું તેલ ઉમેરી અને લગાવશું અને તેના પર થોડો કોરો લોટ સ્પ્રેડ કરી લઈશું. હવે બંને રોટલીમાં જે સાઈડ તેલ અને લોટ લગાવ્યો છે ને તે સાઈડથી બંને એકબીજા સાથે સરસ રીતે ચિપકાવી દઈશું. ત્યાર પછી વ્યવસ્થિત પ્રેસ કરી લેવાનું છે. 2 પડ લગાવાઈ ગયા છે, તો આ જ રીતે ત્રીજા પડમાં પણ તેલ અને લોટ લગાવી દઈશું. તેને પણ આ રીતે 2 પડ સાથે લગાવી દેવાનું છે. ત્રીજું પડ લગાવાઈ જાય ને એટલે આ જ રીતે ચોથા પડમાં તેલ અને લોટ લગાવી દેવાનો છે અને તેને પણ 3 પડ સાથે લગાવી દઈશું. ચોથું પડ લગાવાઈ જાય ને એટલે બરાબર પ્રેસ કરી દઈશું. હવે 4 પડ સાથે જે રોટલીનો લુવો બન્યો ને તેમાં કોરો લોટ લગાવી અને 4 પડ એક સાથે વણીશું. અહીં હવે આ પડ બંને બાજુથી પણ વણવાના છે, જેથી 4 પડ એક સરખી સાઈઝના વણાઈ જાય. અહીં જુઓ આખી રોટલી વણાઈ ગઈ છે અને પતલી પણ વણાણી છે. રોટલી વણાઈ જાય ને એટલે ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતા તવા પર રોટલીના પડ શેકાવા રાખી દઈશું. 4 પડવાળી રોટલી બનાવવાની આ એક સરળ રીત છે, જેથી એક સાથે 4 રોટલી એકી સાથે વણાય છે અને શેકાઈ જાય છે અને સમય પણ બચે છે. બંને બાજુ ગેસની મીડિયમ ફ્લેમ પર શેકતું જવાનું છે અને નેપકિન વડે થોડું એવું પ્રેસ કરતા જઈશું, જેથી બહારની સાથે અંદરના પડ પણ એકદમ સરસ શેકાઈ જાય. અહીં જુઓ આ રીતે ગોલ્ડન બ્રાઉન કલર સાથે અંદર સુધી પડ શેકાઈ ગયા છે. તો શેકાયેલા પડની રોટલીને હવે ગેસ પરથી નીચે ઉતારી ડીશમાં લઈ લઈશું. નીચે ઉતારેલા પડને હવે ખોલશું. જુઓ આ પહેલું પડ ખુલી ગયું છે, પછી આ બીજું પડ પણ ખુલી ગયું છે અને ત્રીજું પડ અને છેલ્લે ચોથું પડ પણ છે. બધા પડ એકદમ સરસ ચડી ગયા છે ને, તો હવે એક પછી એક બધા પડમાં ઘી પણ લગાવી દઈશું. અંદરના બધા પડ લગાવાઈ જાય ને એટલે છેલ્લે ઉપરનું પડ પણ લગાવી લેવાનું છે. ઘી લગાવાઈ ગયા પછી 1, 2, 3, 4 પડ સાથે આ પડવાળી રોટલી રસ સાથે ખાવાની ખૂબ મજા આવે છે. હવે બધું બની અને તૈયાર છે ને, તો રવિવારની થાળી પીરસી લઈએ. ગરમા ગરમ ખાટી મીઠી ગુજરાતી કઢી પીરસશું, સાથે મગની છૂટી દાળ પણ પીરસી લઈએ. તેની સાથે રસાદાર બટેટાનું રસાવાળું શાક પણ પીરસીએ. સાથે 4 પડવાળી રોટલી પણ પીરસી લઈએ.
ગરમા ગરમ ક્રિસ્પી કડક મરચાંના ભજીયા પીરસશું, સાથે મરીવાળા ઓસાવેલા ભાત પણ પીરસી લેવાના છે. રસ અને રોટલી સાથે ખાવાની મજા આવે ને તેવી તળેલી ગુવારની સુકવણી પર પીરસીએ. અને છેલ્લે રવિવારની થાળીની શાન એટલે કે કેરીનો રસ પણ પીરસી લઈએ. અને કેરીના રસ ઉપર આપણે જે કેરીના નાના ટુકડા સમાર્યા હતા ને તે પણ ઉમેરશું. તો કેરીના રસ સાથે આ વચ્ચે થોડા ટુકડા આવશે ને તે ખાવાની બહુ જ મજા આવશે. રવિવારની આ એક સંપૂર્ણ ફીસ્ટ સાથે તાજા ગોળકેરીના છુંદા અને ખાટા અથાણા સાથે હોય ને એટલે રેસ્ટોરન્ટની એક પણ અનલિમિટેડ થાળી યાદ જ ન આવે, એ વાત ચોક્કસ. તો ફ્રેન્ડ્સ, હજી કેરીની સિઝન છે અને આવતીકાલે રવિવાર છે, તો આ સંપૂર્ણ થાળી જરૂરથી બનાવજો. અને થાળીની દરેક વાનગી કેવી લાગીને તે કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો. સાથે જ આ થાળી જો ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ તમે આ વિડીયો જો યુટ્યુબ પર જોઈ રહ્યા હો ને તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને ફેસબુક પર જોઈ રહ્યા હો ને તો અમારા પેજને લાઈક કરી અને ફોલો કરજો. ફરી મળશું એક ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.